મોસમ બહુ મસ્ત ચાલે જોઈ વિનીતભાઈ પૈડા મોરે મોરા વાહ વિનીતભાઈ વાહ. તો હેલો મિત્રો, કેમ છો? તો નાઈ ધોઈને આવી ગયા અમે, હવે ફ્રેશ લાગે છે. તો હવે જો ફ્રેશ લાગે છે તો ઇન્ટ્રો બોલ નાખે. તો કેમ છો મારા દિલના પંખેડા ઉડતા રહેજો. દ્વારકાધીશ, સ્વાગત છે તમારા બ્લોગમાં. તો અમે નાઈ ધોઈને આવી ગયા છે. તો હાલો આપણે રેડી થઈએ, પછી મીઠાપુર માટે નીકળે ને વિનીતભાઈને ભેગા થઈએ. જઈ શકો છો. હા હા, તો હાલો હું ફટાફટથી તૈયાર થઈ જાઉં. આપણે રેડી થઈ જાય ટીકડો હોટલમાં. આપણે રેડી થઈ ગયા છે. તો મીઠાપુર માટે નીકળીએ ને વहाँ જઈને આપણે વિનીતભાઈને હાલો ફોન કરીએ, બરાબર? તો ફટાફટથી આપણે રેડી તો થઈ ગયા, ચપ્પલ પહેરીએ ને નીકળીએ હાલો. તો મિત્રો અમે બહાર આવ્યા ત્યારે ખબર પડી કે ગાડીમાં કે છે જ નહીં, કારણ કે એક પપ્પા લઈ ગયા ને બીજા ભાઈની ગાડી સર્વિસમાં છે. તો શું કરશું? વાંધો નહીં, મીઠાપુર તો જાશું, વિનીતભાઈ આગળ જાશું, પણ આપણે રિક્ષામાં જાશું છેલ્લે પર જાશું. તો હાલો ડાયરેક્ટ મીઠાપુરે મહિલા. તો હવે મીઠાપુર આવી ગયા છે ગાઈસ, અને વિનીતભાઈને ફોન કરી દીધું છે. વિનીતભાઈ હમણાં આવે છે. હા લ્યો, નામ લીધું ને વિનીતભાઈ આવી ગયા છે. હા જો વિનીતભાઈ, હા મો જો વિનીતભાઈ મોહન શાંતિ. હો ચા બાલશો ને? ચા પીવાની આજ ઈચ્છા છે. હાલો ચા પી. હાલો તો વિનીતભાઈ આવી ગયા છે. તો અમે હા ભાઈ વિનીતભાઈ આવી ગયા છે. તો હવે આપણે ચા પીશું. તો હાલો ચા પીએ. તો મિત્રો તો અમે અહીંયા આવી ગયા છે મીઠાપુર. અહીંયા જરાક બેસીએ છત્રી નીચે. એક બસ સ્ટેશન છે બંસીધરનું. તો અમે થોડીક વાર બેસીએ, વાતો ચીતું કરીએ. માલ મસ્ત આવે છે. સોરી, આઈ એમ સોરી. હા બહુ ઓલો મતલબ હલકટ માણસ છે. હું ક્યાં સુધરેલો છો? એની વાતને ઇગ્નોર કરજો ગાઈસ. આની વાત તો આના ઘરમાં ન સાંભળતા તો તમે સાંભળીને શું કરશો? તો અમે અહીંયા બેસવા આવ્યા છે. મોસમ એકદમ મસ્તીનો છે એની ને. તો જોઈ શકો અહીંયા મીઠાપુર નો હાઈવે. એમને જે સારા સ્વીટર. તો અમે અહીંયા બેઠા હતા નિરાતે, વાતું ચીતું કરતા હતા. એટલી વારમાં જોરદાર બારિશ આવી ગઈ. મોરો આવી ગયો. હવે જો હવે શું કરીએ, અમે વરસાદ હમણાં થોડુંક રોકાઈ ગયું છે. જો તમે જોઈ શકો તો મોસમ બહુ મસ્તીનો છે. વરસાદ હમણાં થોડુંક રોકાઈ ગયું. હમણાં જોઈએ, હમણાં વિનીતભાઈના ઘરે જઈએ, એના મેળી માથે બેસીએ, પછી વાંથી થોડુંક તમને વ્યૂ એ દેખાડું. લાવ વ્યૂ દેખાડું. હા વિનીતભાઈ દેખાડે હમણાં બ્લોગ. વિનીતભાઈ એટલો મસ્તીનો વ્યૂ છે એની ને. આ છે મીઠાપુર આશાપુરા. તો હવે ઘરે જઈને તમને દેખાડશું આગળનો વ્યૂ. તો હાલો હવે તો આપણે વિનીતભાઈના ઘરના ઉપર આવી ગયા છે ને. અહીંયા વિનીતભાઈ જો શું કરે છે, સિંગ ખાય. સિંગ ખાવા? હા એ તો ખાવા જોઈએ ને, એમાં ના હોય. લો તો અહીંયા જો વરસાદમાં સિંગ ખાવાની મોજ પડે હો ભાઈ. અને તમને વ્યૂ દેખાડવાની વાત કરી હતી મેં, ભૂલું એમ મારા કલે જાઓ. આ જો એના ઉપરની સીમ. આ જો આ જે રામ મંદિર, આપણા વિનીતભાઈ, અને નીચે સોની બજાર છે, બરાબર? વરસાદનું મોજ આવે. કા મોજ આવે ને ઉપર ચડીને એ આપણા વિનીતભાઈ દેખાડશે. તમને વ્યૂ દેખાણું આજે વાલીરા. આ જો હવે તમને વ્યૂ દેખાણું. આપણા પવનભાઈ જોઈ લો. તમને દેખાડું વિનીતભાઈ ક્યાં ચડ્યા છે. લાવો તમને આ સાઈડ જો દેખાય. લાવો આ જો આ ક્યાં ચડ્યો છે વાંદરો. વાંદરો વાં ચડ્યો, વાં ઉડે તો જા નેતર બાવળિયાનો ગા. તો એવી રીતના તમને વ્યૂઝ તો દેખાડું મસ્તીનો. પણ આજે અમે તમને એક વાત કહેવા માંગીએ છીએ કે જો અમારું આ પહેલો વિડીયો છે યુટ્યુબમાં, મજેદાર ફની વ્લોગ્સ આવશે, એટલે પ્લીઝ તમે સબસ્ક્રાઈબ કરજો, થોડોક સપોર્ટ દેખાડજો ને. અગર ફની વિડીયો તમારે જોવું હોય છે ને તો આપણે ઇન્સ્ટાગ્રામમાં પેજ છે. શું પેજ હતું અમારું રેસ્ટોરન્ટનું?
નામ ભૂલાઈ ગયું. હા, પૌલો 107 ડિસ્ક્રિપ્શનમાં ઉપર આપણે લખેલું છે, મેન્શન કર્યું જ છે, તો વાંઈ કરી શકો. વિનીતભાઈ તમે કઈ કહેવા માંગશો? બાય બાય. ભાઈ આ આપણા મહેમાન છે, આ આપણો બ્લોગનો મેમ્બર છે, આ હમણાં જોવા આવ્યો છે બ્લોગ. એ બ્લોગતા લેવા દે, શૂટતા કરવા દે વિડીયો. तू मेरे से प्यार करती है या नहीं करती ये बता दे तू बस. नहीं मैं तेरे से लास्ट बार पूछ रहा हूँ तेरा मेरे से प्यार है या नहीं है. મોસમ બહુ મસ્ત ચાલે છે. વિનીતભાઈ પૈડા મોરે મોરા. વાહ વિનીતભાઈ વાહ. વાહ વિનીતભાઈ પૈડા. હવે મોરે મોરા મોત પૈડી ને લાડવા ખાધા. તારી માસીને કાકી તો મારી માસી ને કાકી કે પૈડા મોત પૈડી કે કેમ જી. ચાલો આજનો વ્લોગ આપણે અહીંયા જ સમાપ્ત કરીએ. તો પ્લીઝ તમે છે ને થોડુંક સપોર્ટ દેખાડજો તમારા ભાઈને ને ફોલો કરજો. અને બીજું ઉડે તો જા બાવૈયાના ઘા ચકલી ઉડે પર ગટરમાં જઈને મર. હવે થેન્ક યુ, સબસ્ક્રાઈબ કરી નાખજો.